હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે દૂધીના સરસ મજાના એક શાકની રેસીપી લઈને આવી છું। આમ તો તમે અવારનવાર અનેક પ્રકારના દૂધીના શાકની રેસીપી બનાવતા જ હશો, પણ આજે હું તમારા માટે દૂધીનું આ એક અલગ જ રીતનું નવીન શાક એટલે કે દૂધી સાથે ચણાની દાળના કોમ્બિનેશનવાળા શાકની રેસીપી લઈને આવી છું, જે મારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ છે। અને હા ફ્રેન્ડ્સ, આજે આપણે આ શાક કુકરમાં બનાવીશું, ફટાફટ બની જાય છે। અહીંયા મેં કુકર મૂકી દીધું છે ગેસ ઓન કરી, અને એમાં આપણે 4 થી 5 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે, જેમાં મેં 2 સૂકા લાલ મરચાં, 3 લવિંગ, 1 તજનો નાનો ટુકડો અને 2 તમાલપત્ર ઉમેરી દીધા છે। અહીંયા આપણે આ ખડા મસાલાને 30 સેકન્ડ જેવું તેલમાં થવા દઈશું, જેથી એની ફ્લેવર છે એ તેલમાં સરસ રીતે આવી જાય। હવે અહીંયા તેલ થોડું ગરમ થવા લાગ્યું છે, તો આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું, અને સાથે 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે। અહીંયા આપણે ચણાની દાળનો યુઝ કરશું એટલે મેં હિંગ થોડી વધારે ઉમેરી છે। રાઈ અને જીરું સરસ રીતે કકડી જાય એટલે એની અંદર મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઉમેરી અને એને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળી લીધી છે, અને એમાં આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે, જેમાં 10 થી 12 કળી લસણ, 1 નાનો ટુકડો આદુ અને 1 તીખું લીલું મરચું ઉમેરેલું હતું। એ સંતળાઈ જાય પછી એમાં 2 મીડિયમ સાઇઝના ટમેટા અને સ્વાદ મુજબ અંદાજે મેં અહીંયા 1 ચમચી મીઠું ઉમેરી દીધું છે, જેથી ટમેટા છે એ ફટાફટ સરસ રીતે ચડી જાય। અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખેલી છે। ટમેટાને અહીંયા આપણે થોડા ચડવા દઈશું, અને હવે આપણે ગેસની ફ્લેમ થોડી લો કરી અને મસાલા કરીશું, જેની અંદર મેં 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે, અને 5 ચમચી જેટલો ગરમ મસાલો પણ આપણે અહીંયા આ સ્ટેજ ઉપર જ ઉમેરી દઈશું, અને આ બધો મસાલો ફટાફટ સરસ રીતે ડુંગળી ટમેટા સાથે મિક્સ કરી લઈશું। મસાલા તમે તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે ઓછા વધારે ઉમેરી શકો છો, અને સાથે સાથે 2 થી 3 ઘૂંટડા એટલે કે 1/2 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે, અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે આને ગ્રેવીને સરસ ઉકળવા દઈશું। અહીંયા મેં એક નાની દૂધી લીધી હતી, અંદાજે 300 ગ્રામ દૂધી લીધી હતી, એને છાલ કાઢી અને આવી રીતે સરખા ટુકડામાં સમારી લીધી છે, અને 1 કપ જેટલી ચણાની દાળ મેં 1 કલાક અગાઉ પલળવા મૂકી દીધી હતી, અને અત્યારે મેં એનું વધારાનું પાણી કાઢી લીધું છે। ચણાની દાળને તમે નખથી પ્રેસ કરો તો એ ટુકડા થઈ જાય, આટલી પલળેલી હોવી જોઈએ। અને દૂધીને પણ મેં સરસ રીતે ધોઈ અને પછી જેને ટુકડા કરીને રાખ્યા છે। બીજી બાજુ તમે જોઈ શકો છો, જે આપણે ગ્રેવી ઉકળવા મૂકી હતી એમાં સરસ તરી છૂટી પડી ગઈ છે, અને ટમેટા અને આપણે જે મસાલા ઉમેરેલા એ પણ સરસ કૂક થઈ ગયા છે। હવે એની અંદર આપણે સમારીને રાખેલા દૂધીના ટુકડા ઉમેરી દઈશું। ફ્રેન્ડ્સ, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, કોઈ પણ આપણે શાક બનાવતા હોઈએ ત્યારે મસાલો અને ટમેટા ઉમેર્યા બાદ મસાલો બળે નહીં એટલે આપણે થોડું પાણી ઉમેરવાનું અને પછી એને કૂક થવા દેવાનું, જેથી મસાલો છે એ પણ સરસ રીતે ચડી જશે અને તરી પણ સરસ છૂટીને ઉપર આવી જશે। એની અંદર મેં તૈયાર કરેલી ચણાની દાળ પણ ઉમેરી દીધી છે। અત્યારે આપણે ઉતાવળ કરી પાણી ઉમેરી અને વિસલ નથી કરવાની, આપણે જે રેડી કરેલી ગ્રેવી છે એની અંદર આ દૂધી અને ચણાની દાળને 2 થી 3 મિનિટ માટે આપણે ફાસ્ટ ફ્લેમ ઉપર આવી રીતે હલાવતા રહી અને કૂક કરવાનું છે। પહેલાં કરતાં અત્યારે તમે ફરક જોઈ શકો છો, દૂધી ચણાની દાળ અને મસાલો સરસ મિક્સ થઈ જાય અને તેલ છૂટું પડતું દેખાવા લાગે ત્યારે આપણે એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને મિક્સ કરી દેવાનું છે, અને પછી કુકરનું ઢાંકણ ઢાંકી 2 થી 3 વિસલ કરી લઈશું। તો અહીંયા તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, મેં 3 વિસલ કરી લીધી છે, અને આપણું શાક છે જે દૂધી અને ચણાની દાળનું એ પણ સરસ રીતે કૂક થઈ અને રેડી થઈ ગયું છે। હવે પછી એમાં આપણે 3 થી 4 ચમચી જેટલા ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું। અને હવે ફ્રેન્ડ્સ, આ ગરમા ગરમ શાકને હું સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ। તો ફ્રેન્ડ્સ, એકદમ જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું અને સરસ મજાનું ચટાકેદાર દૂધીનું એક અલગ રીતનું દૂધી ચણાની દાળનું શાક બનીને રેડી થઈ ગયું છે। મેં બતાવ્યું એ રીતે મસાલા અને શાકભાજીને પ્રોપર રીતે સાતળી અને પછી આપણે એની વિસલ કરીશું તો તમારે પણ શાક આવું જ સરસનું ચટાકેદાર અને લાજવાબ બનશે। જો હજુ સુધી તમે આ રેસીપી ટ્રાય ન કરી હોય તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે। અને મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો, અને મારી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો।